साबरकांठाथी महत्वना समाचार। पेपरली केस में खुलासो, हार्दिक शर्मा ने केतन बारोट छे खास मित्रों। हार्दिक शर्मा प्रांतिजना वदराड गामनो रहवासी। हार्दिक शर्मा चलावे छे नर्सिंग कॉलेज, निकोल में पंचामृत नर्सिंग कॉलेज छे तेनो मालिक छे। केतन अने हार्दिक वैभवी मौचौक धरावे छे। साबरकांठा पेपरली केस में आ खुलासो थयो छे। विद्यार्थियों की रजलपाट वच्चे पोलीसे मदद पूरी करी छे। हाल में भूख्या उम्मीदवारों माटे नास्तानी व्यवस्था करी होवाना केटलाक दृश्यो जोवा मळ्या। जुनियर क्लार्कनु पेपर फूटता परीक्षा मौकूफना निर्णय थी अनेक उम्मीदवारों रजळी पड्या। आज रजलपाट वच्चे पोलीसे मददनो हाथ लंबावी मदद करता दृश्यो सामे आव्या। अमदावाद अने राजकोटमां पोलीसे बस स्टेन्ड पर नास्तानी व्यवस्था करी। राजकोटमां परीक्षा मौकूफ थवाने कारणे अटवायेला उम्मीदवारोनी वहारे पोलीस आवी। बस स्टेशन में परत घरे जवा निकलेला उम्मीदवारों माटे नास्ता की व्यवस्था करी। एसटी विभाग साथ मळीने पोलीसे भूख्या विद्यार्थियों ने मदद करी। आवी ज कईक मदद अमदावाद पोलीसे करी अने उम्मीदवारों ने जमाड्या। शहरना गीता मंदिर बस स्टेशन पर चा नास्ता की व्यवस्था कराई। सामाजिक संस्थाना सहयोगथी अमदावाद पोलीसे व्यवस्था करी। बहारगामथी परीक्षा आपवा आवेला उम्मीदवार भूख्या न रहे तेनी चिंता करी पोलीसे मानवतानुं उत्तम उदाहरण पूरु पाड्युं। राज्य में वधु एक परीक्षा मौकूफ राखी। गुजरात यूनिवर्सिटी में टेक्निकल कारण थी सीसीसी की परीक्षा रद्द कराई। राज्य में जुनियर क्लार्कनु पेपर मौकूफ रखायानी वच्चे वधु एक परीक्षा पण मौकूफ रही। गुजरात यूनिवर्सिटी में योजनार ट्रिपल सी की परीक्षा ने आखरी घड़ीए मौकूफ रखाई। छेल्ली घड़ीए परीक्षा मौकूफ रहता ठंडी वच्चे विद्यार्थीओ पण रजळी पड्या। राज्यना अनेक जिल्लाओमांथी परीक्षा माटे आवेला विद्यार्थीओ रोष पण जोवा मळ्यो। सत्ताधीशो द्वारा परीक्षा मौकूफ राखवानुं कारण टेक्निकल खामी होवानुं जणावायुं। एकाएक निर्णयने पगले लगभग 500 जेटला उम्मीदवारोने विलामोए पाछा फरवानो वारो आव्यो। विद्यार्थी साथे आवेल वालीओए पण असुविधा माटे रोष व्यक्त कर्यो। सूरतथी महत्वना समाचार। पतंगनी दोरीथी एक युवकनुं मौत थयुं। पांडेसरा ब्रिज पर बनी छे घटना। दोरीथी गळुं कपाता युवकनुं मौत थयुं। मृतक युवक मूळ बिहारनो रहेवासी छे। ज्यां हाल में जानकारी है प्रमाण पतंग की दूरी कारण आ मृतक नो जीव गयो। वलसाड़ में खूंखार दीपड़ा ने वन विभागे पांजरे पूर्यो। दीपड़ो पांजरे पूराता स्थानिकोए राहत नो श्वास लीधो। वलसाड़ जिला ना पारडी तालुका ना परिया गामे खूंखार दीपड़ो पांजरे पूरायो। आ दीपड़ाए छेल्ला केटलाक समय थी परिया, डुमलाव अने टुकवाड़ा सहित गामों में मरघा जेवा नाना पशु पक्षी शिकार करता समग्र विस्तार में भयनो माहौल हतो। दीपड़ा कारण खेडूतो दिवसे पण खेतरे जता डर अनुभवी रहा था। खूंखार दीपड़ा ने झड़पवा स्थानिकोए वन विभाग की मदद मांगी थी। वन विभागे स्थानिकोनी रजूआत सांभळी पांजरू गोठवी दीपड़ा ने पांजरे पूर्यो हतो। वन विभागे दीपड़ा ने झड़पवा पांजरा में मारण नाख्यु हतु। आथी मारण ना शिकार माटे पांजरा में घुसेलो दीपड़ो आबाद झड़पाई गयो हतो। दीपड़ो पांजरे पुराता स्थानिकोए राहत नो श्वास लीधो हतो। जो कि हजू पण आ विस्तार में अनेक दीपड़ाओ फरी रहा होवानी माहिती मळता वन विभागे अलग अलग विस्तार में पांजरा गोठव्या छे। सूरतना वडोदमा घर में गैस बॉटल में लीकेज की घटना बनी। 14 वर्षीय बाळकी नुं मौत निपजू। सूरतना पांडेसराना वडोद गाम में गैस गळता थता गुंगळामण थी बाळक नुं मौत निपजू। જ્યારે આ ઘટનામાં મહિલા સહિત અન્ય ત્રણ બાળકોને ગુંગળામણની અસર થતા સારવાર હેઠળ ખસેડાયા। રાત્રિ દરમિયાન થયેલા ગેસ ગળતરને કારણે ગુંગળામણથી આખે આખો પરિવાર બેભાન થઈ ગયો। વહેલી સવારે ઘરકામ કરતી મહિલાએ દરવાજો નહીં ખોલતા પાડોશીઓને શંકા ગઈ, જેના બાદ પાડોશીઓ સાથે મળી દરવાજો તોડતા પરિવાર જમીન પર પડેલો મળી આવ્યો હતો। તાત્કાલિક સારવાર માટે ખસેડાતા ફરજ પરના હાજર તબીબે 14 વર્ષીય બાળકીને મૃત જાહેર કરી ઘરમાં રહેલા એલપીજી સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થતા આ બનાવ બન્યો। પરિવારની દીકરીનું મોત થઈ જતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો। પરિવાર ઉત્તરપ્રદેશનો રહેવાસી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું। સુરત પોલીસે 20 વર્ષ પહેલા થયેલી હત્યાનો ભેદ ઉકેલ્યો। ફરાર આરોપીની કરી ધરપકડ। પોલીસના હાથ બહુ લાંબા હોય છે આ કહેવતને સુરત પોલીસે ફરી એકવાર સાર્થક કરી છે। સુરત પોલીસે હત્યાના ગુનામાં 20 વર્ષથી ફરાર આરોપીને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે। સુરતમાંથી જ આરોપીની ધરપકડ કરી લેવાય છે। આરોપીને પકડવા પોલીસે 40,000નું ઇનામ પણ જાહેર કર્યું હતું। ઝડપાયેલો આરોપી મૂળ ઓડિશાનો છે। વર્ષ 2002માં અલથાનમાં નવી સાયકલ ચલાવવા બાબતે ચાર મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં આરોપી અધિકાર રામ પ્રધાનની તેના જ રજન બહેર નામના મિત્ર સાથે ઉગ્ર બોલા ચાલી થઈ, જે બાદ રામ પ્રધાને ચપ્પુના ઘા ઝીકી રંજનને મોતને ઘાટ ઉતારી દીધો।
એટલું જ નહીં, ત્યારબાદ રંજનના મૃતદેહને કેનાલમાં ફેંકી આંધ્રપ્રદેશ જતો રહ્યો. આંધ્રપ્રદેશમાં લાંબા સમય સુધી પોતાની ઓળખ છુપાવીને રહ્યો. આરોપીને લાગ્યું કે હવે પોલીસે તેના કેસની ફાઇલ બંધ કરી દીધી છે, એટલે તે છેલ્લા 5 વર્ષથી ફરી સુરતમાં સ્થાયી થયો. આ અંગે પોલીસને બાતમી મળતા તાત્કાલિક પોલીસે તેની ધરપકડ કરી લીધી. હાલ આ કેસમાં પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. નવસારીમાં ફરી ચોર ટોળકી સક્રિય થઈ છે. જિલ્લામાં એક જ રાતમાં 2 દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. નવસારીમાં તસ્કરોએ મોબાઈલની દુકાન અને હેવી વ્હીકલ વેચતા શોરૂમને નિશાન બનાવ્યું. મોડી રાત્રે ટાટા કંપનીની હેવી વ્હીકલ વેચતા શોરૂમમાં તસ્કરો ત્રાટક્યા અને તિજોરી તોડવાનો પ્રયાસ કર્યો. જોકે તિજોરી તોડવામાં નિષ્ફળ રહ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. સીસીટીવીમાં જોઈ શકાય છે કે 2 આરોપીઓ દુકાનમાં પ્રવેશે છે અને તિજોરી પાસે આવે છે. ત્યારબાદ લોખંડના સળિયા વડે તિજોરી તોડવાનો પ્રયાસ કરે છે. જોકે આ કામમાં નિષ્ફળ રહે છે. ઘણા પ્રયાસ બાદ પણ તિજોરી ન ખુલતા આખરે આરોપી વિલા મોઢે પરત ફરે છે. બીજી તરફ ચીખલી પોલીસ સ્ટેશનથી માત્ર 500 મીટર દૂર આવેલી મોબાઈલ શોપમાં તસ્કરો ત્રાટક્યા. અહીંથી આરોપીઓ કેટલાક મોબાઈલ અને રોકડ રકમ લઈ ફરાર થયાનો દાવો છે. સવારે જ્યારે દુકાનનો માલિક દુકાને પહોંચ્યો તો સામાન વેરવિખેર પડ્યો હતો. હાલ આ બંને કેસમાં પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે. સુરતમાં કરોડો રૂપિયાના હીરા ચોરનાર આરોપી સકંજામાં આવ્યો. 7 કરોડના હીરાની ચોરી કરી હતી. સુરતમાં કરોડો રૂપિયાના હીરા લઈ ભાગી જનાર આરોપી પોલીસ સકંજામાં આવ્યો. સુરતના વરાછા વિસ્તારમાં એક હીરા દલાલ 32 જેટલા વેપારીઓના કરોડોના હીરા લઈ રફુ ચક્કર થઈ જવાની ઘટના બની હતી. દ્રશ્યોમાં જોવા મળતા મહાવીરે અલગ અલગ 32 જેટલા વેપારીઓને વિશ્વાસમાં લઈ ઊંચા ભાવે હીરા વહેંચી આપવાની લાલચ આપી અંદાજિત 7,86,81,264 રૂપિયાના હીરાના પેકેટ મેળવી લીધા હતા. હીરા આવી ગયા બાદ એકાએક મહાવીર ગાયબ થઈ ગયો હતો. થોડા દિવસ વેપારીએ રાહ જોયા બાદ મહાવીર દેખાયો ન હતો, જેથી વેપારીએ વરાછા પોલીસ મથકમાં મહાવીર સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. પોલીસે ગુનાની ગંભીરતાને જોતા તાત્કાલિક એક્શન લીધા. તે દરમિયાન મહાવીર સુરેન્દ્રનગર ખાતે ગયો હોવાની બાતમી મળી, જેથી પોલીસે તાત્કાલિક તપાસ કરી મહાવીરે પોતાનો ગુનો કબૂલ કર્યો અને હીરાના પેકેટ કબજે કર્યા. સાથે જ 2,91,750નું સોનું પણ કબજે કર્યું. પોલીસે તેમની પૂછપરછ કરતા જણાવાયું હતું કે દલાલી કામથી કંટાળો આવી જતા મોટી કિંમત લઈ સેટ થઈ જવા માટે તે હીરા લઈ નાસી છૂટ્યો હતો. પોલીસે આરોપી મહાવીરની ધરપકડ કરી 7,86,81,264 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અમદાવાદમાં 1 ફેબ્રુઆરીએ ભારત અને ન્યૂઝીલેન્ડ સામે ક્રિકેટના મેદાન પર જંગ જામશે. તંત્રએ આપ્યો તૈયારીઓને આખરી ઓપ. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 1 ફેબ્રુઆરીએ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે 3જી T20 મેચ રમાશે. મેચને લઈને તંત્રએ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. સ્ટેડિયમમાં 1,00,000 લોકો બેસી શકે અને ત્યારબાદ મેચ નિહાળી શકે તે માટે વ્યવસ્થા કરાઈ છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ શહેર પોલીસે ખાસ તૈયારીઓ કરી છે. ગેટ 1 અને 2 પરથી સામાન્ય નાગરિકોને એન્ટ્રી મળશે, જ્યારે ગેટ નંબર 3 અને 4 VIP VVIP અને ખેલાડીઓ માટે ફાળવાયો છે. પાર્કિંગ માટે પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે. પાર્કિંગ માટે 2-વ્હીલર માટે 50 રૂપિયા અને 4-વ્હીલર માટે 200 રૂપિયા નક્કી કરાયા છે. ટ્રાફિક DCPએ નાગરિકોને પાર્કિંગ માટે અગાઉથી બુકિંગ કરવા અપીલ કરી. સાથે જ પાર્કિંગના સ્થળે વાહનોની સંખ્યા ઘટે તે માટે મેટ્રો AMTS BRTSનો ઉપયોગ કરવા જણાવાયું. મહત્વનું છે કે મેચ માટે અત્યાર સુધીમાં 60,000થી વધુ ટિકિટ વેચાઈ ગઈ છે, જ્યારે હજુ બુકિંગ ચાલુ છે.